નમસ્તે મિત્રો, હેરોનના સૂત્રના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધ્યા। આજે આપણે તેનાથી જ સંબંધિત એક રસપ્રદ પ્રશ્ન ઉકેલીશું। આપેલ આકૃતિમાં ABCD એક ચોરસાકાર ટાઇલ્સ છે જેના પર એક રંગોળીનું ચિત્ર બનેલું છે જેમાં ત્રિકોણ PQO અને ત્રિકોણ PWO એકરૂપ છે અને આ ચારેય ચતુષ્કોણના ક્ષેત્રફળ સરખા છે। તો આકૃતિમાં આપેલ માહિતીના આધારે ટાઇલ્સ ABCD ના બાકી રહેલા ભાગનું ક્ષેત્રફળ જણાવો। મિત્રો, આકૃતિને ધ્યાનથી જુઓ। આપણને આપેલું છે કે આ ચારેય ચતુષ્કોણનું ક્ષેત્રફળ સમાન છે। આને આપણે સમીકરણ 1 માની લઈએ અને તમે આકૃતિમાં જોઈ શકો છો કે રંગોળીનું ચિત્ર આ ચારેય ચતુષ્કોણ મળીને બન્યું છે, એટલે કે આ ચતુષ્કોણના ક્ષેત્રફળના સરવાળાથી આપણને રંગોળીના ચિત્રનું ક્ષેત્રફળ મળશે। આને આપણે સમીકરણ 2 માની લઈએ છીએ। હવે ચતુષ્કોણ PQOW ને ધ્યાનથી જુઓ, જેમાં આ બે ત્રિકોણ PQO અને ત્રિકોણ PWO છે। પ્રશ્ન મુજબ આ ત્રિકોણો એકરૂપ છે। આકૃતિમાં આ ત્રિકોણની ત્રણેય બાજુઓના માપ આપેલ છે। અહીં આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ જાણવા માટે હેરોનના સૂત્રનો ઉપયોગ કરી શકીએ। ચાલો OQ ને A, PQ ને B અને OP ને C માની લઈએ। હવે આપણે અર્ધપરિમિતિ એટલે કે S ની કિંમત શોધવાની છે। વિડીયો રોકીને તમે તેનો પ્રયત્ન કરી શકો છો। આ રીતે આપણને S 11 સેન્ટીમીટર મળ્યો। સૂત્રને ધ્યાનમાં રાખીને હવે આપણે S-A, S-B અને S-C ની કિંમતને જાણી શકીએ છીએ। તમે જોઈ શકો છો કે આપણને અનુક્રમે 6, 3 અને 2 મળ્યા। હવે હેરોનના સૂત્રમાં આ બધી કિંમતને મૂકીને તેને ઉકેલીએ અને આપણને ત્રિકોણ PQO નું ક્ષેત્રફળ 6 વર્ગમૂળમાં 11 ચોરસ સેન્ટીમીટર મળ્યું અને આ બંને ત્રિકોણ એકરૂપ છે, એટલે કે ત્રિકોણ PWO નું ક્ષેત્રફળ પણ આ હશે અને આપણે ચતુષ્કોણ PQOW નું ક્ષેત્રફળ આ બંનેને જોડીને પ્રાપ્ત કરી શકીએ છીએ। આ 12 વર્ગમૂળ 11 ચોરસ સેન્ટીમીટર પ્રાપ્ત થયું અને આપણે ચતુષ્કોણ PQOW નું ક્ષેત્રફળ આ બંનેનો સરવાળો કરીને મેળવી શકીએ છીએ। આ 12 વર્ગમૂળ 11 ચોરસ સેન્ટીમીટર પ્રાપ્ત થયું। આ ચારેય ચતુષ્કોણના ક્ષેત્રફળ સમાન છે। મિત્રો, સમીકરણ 2 ને જુઓ, જેમાં આપણે રંગોળીના ચિત્રના ક્ષેત્રફળને ચારેય ચતુષ્કોણના ક્ષેત્રફળને જોડીને મેળવી શકીએ છીએ, જે આપણને 48 વર્ગમૂળમાં 11 ચોરસ સેન્ટીમીટર મળ્યું। તેને આપણે સમીકરણ 6 માની લઈએ અને હવે ચોરસાકાર ટાઇલ્સ ABCD નું ક્ષેત્રફળ શોધીએ। મિત્રો, વિડીયો રોકીને તમે જાતે જ ઉકેલો। અહીં તમે તમારા જવાબની ચકાસણી કરી શકો છો। આ આપણને 400 ચોરસ સેન્ટીમીટર મળ્યું। હવે ચોરસાકાર ટાઇલ્સના બાકી રહેલા ભાગનું ક્ષેત્રફળ આપણે ટાઇલ્સના ક્ષેત્રફળમાંથી રંગોળીના ચિત્રના ક્ષેત્રફળમાંથી બાદ કરીને મેળવી શકીએ છીએ। તેમની કિંમત આપણે આ સમીકરણમાં મૂકીને આપણે બાકી રહેલા ભાગનું ક્ષેત્રફળ જાણી શકીએ છીએ, જે 400 ઓછા 48 વર્ગમૂળમાં 11 ચોરસ સેન્ટીમીટર બરાબર હશે। મિત્રો, અહીં તમે વર્ગમૂળમાં 11 ની કિંમત મૂકીને તેનું સાદું રૂપ આપી શકો છો। મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ। આજે આપણે હેરોનના સૂત્રનો ઉપયોગ કરીને એક પ્રશ્ન ઉકેલ્યો। આભાર।